कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण माताजी, हरे कृष्ण प्रभुजी। હરે કૃષ્ણ સર્વને તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન બેંગલુરુ તરફથી ભગવદ્ ગીતાના કોર્સમાં 18 દિવસનો આપણો આ કોર્સ છે. મારું નામ છે આનંદ સાગર ગોવિંદ દાસ. હું 18 દિવસ તમારી સાથે રહેવાનો છું અને આપણે એ ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન કરવાના છીએ. તો સૌથી પહેલા મંગલાચરણ લઈએ. મંગલાચરણની સાથે આપણે શરૂઆત કરીશું, પછી આપણે આગળ ચર્ચા કરીશું. મારી સ્ક્રીન વિઝિબલ છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી, દેખાય છે. ઓકે, તો આપણે બે હાથ જોડી ને ગુરુઓનું સ્મરણ કરી લઈએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधान् कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम राम हरे हरे कृष्ण सर्वने. हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम. हरे कृष्ण दंडवत प्रणाम प्रभुजी. આપણે શરૂઆત કરીએ એ પહેલા થોડીક માહિતી લઈ લઈએ આપણે કે આ છે શું ભગવદ્ ગીતા અને આપણે શા માટે સમજવી જોઈએ, શા માટે આપણે એને આપણા જીવનમાં ઉતારવી જોઈએ. અહીંયા ઘણા બધા પાર્ટિસિપેટ છે જે રિપીટ કરી રહ્યા છે. હું આશા રાખું છું કે જે નવા પાર્ટિસિપેટ છે સમજવામાં એમને આસાની રહેશે. એવી સરળ ભાષામાં જ હું એમની સાથે ચર્ચા કરીશ. તો ભગવદ્ ગીતા એ એવો ગ્રંથ છે, એવું મહાન કાવ્ય છે જે અત્યારના જે આપણે જીવી રહ્યા છીએ એમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. દરેક કુટુંબમાં એક ભગવદ્ ગીતા હોવી જોઈએ, એનું વાંચન થવું જોઈએ, જેનાથી આપણી આવતી પેઢી અને અત્યારે જે પેઢી ચાલી રહી છે એ એમના જીવનમાં જે કાંઈ પણ અડચણ સમસ્યા આવતી હોય છે એ બધાનો ઉકેલ આ ભગવદ્ ગીતામાં આપવામાં આવેલો છે. હું સમજી શકું છું કે આપણે પહેલી વાર જ્યારે વાંચીએ ત્યારે આપણને સમજમાં નથી આવતું ભગવદ્ ગીતા. એ ગ્રંથ જ એવો છે કે એકવાર જ્યારે આપણે વાંચીએ છીએ અથવા તો સમજવાનો પ્રયત્ન કરીએ છીએ તો સમજમાં નથી આવતો. આપણે એને વારે વારે વાંચવું પડે છે, રિપીટ કરવું પડે છે, તો પછી આપણને ધીરે ધીરે સમજમાં આવે છે. અને દરેક વખત આપણે વાંચશું ને તો દરેક વખતે આપણને કંઈક નવું એમાંથી શીખવા મળે છે. બુક એની એ જ છે, શ્લોક એના એ જ છે, પણ એમાંથી નવું નવું આપણને શીખવા દર વખતે મળે છે. એવી જ રીતે આપણો આ જે 18 દિવસનો કોર્સ છે આ દરેક લેવલ પ્રમાણે અલગ અલગ ડિવિઝનમાં રાખવામાં આવેલો છે. 18 દિવસનો જે કોર્સ છે એ આપણે ઓવરવ્યૂ લઈએ છીએ 18 દિવસમાં, એટલે જેને પાયો કહેવાય. જ્યારે આપણે ભગવદ્ ગીતા ફર્સ્ટ ટાઈમ વાંચતા હોઈએ તો આપણને એમાંનું કાંઈ જ ખબર ન હોય કે એક્ઝેક્ટલી છે શું. આપણને એટલું ખબર છે કે ધાર્મિક પુસ્તક છે, એટલું જ ખબર છે આપણને, પણ એનું આપણા લાઈફમાં મહત્વ શું છે એ આપણને ખબર નથી. તો જ્યારે આપણે કોઈ પણ બિલ્ડિંગનું બાંધકામ કરીએ તો આપણે પેલા પાયો બનાવીએ, બરાબર ને, બેઝ તૈયાર કરીએ. એવી જ રીતે આપણે L1 કરી રહ્યા છે, આને લેવલ 1 કહેવામાં આવે છે, જે 18 દિવસ ચાલશે. તો L1 શું છે કે આપણો પાયો મજબૂત કરે છે. એના પછી L2 આવે છે, L3 આવે છે. જેમ જેમ તમે આગળના લેવલ ઉપર જતા જશો એમ તમને હજી ક્લિયરન્સ આવતું જશે, ભગવદ્ ગીતા તમને હજી વધારે સમજાવવા મળશે. અને જો તમે એને તમારા જીવનમાં ઉતારવાની શરૂઆત કરી દેશો
તો આ ભૌતિક જગતમાંથી તમે એટલા બધા સક્સેસફુલ થઈ જશો કે તમે પોતાનો તો ઉદ્ધાર કરશો, પણ તમારી સાથે જે કોઈ પણ તમારા કોન્ટેક્ટમાં હશે તમે એનો પણ ઉદ્ધાર કરશો. એટલે હું તમને બધાને વિનંતી કરું છું કે તમે બધા એક પેન અને એક બુક સાથે રાખજો. ઘણી બધી એવી બાબતો છે જે આપણે ભગવદ્ ગીતામાંથી લેવી જરૂરી છે, અને એકચ્યુઅલી બધી જ બાબતો જરૂરી છે, પણ આપણાથી એટલું બધું પોસિબલ થતું નથી. તો જે મહત્વના મુદ્દાઓ છે એ આપણે ઉતારવાના છે, અને એને જો આપણે જીવનમાં ઉતારશું તો નક્કી જ આપણને કામ આવશે. તો હું આશા રાખું છું કે તમે બધા બુક અને પેન લઈને બેસશો. ભગવદ્ ગીતા એટલે ભગવાન દ્વારા ગાવામાં આવેલું ગીત. આપણે ભગવદ્ ગીતા શરૂઆત કરીએ એની પહેલા તમારે સંકલ્પ કરવાનો છે. હું બોલીશ અને મારી પાછળ કોણ બોલશે? સુરક્ષા માતાજી તમે બોલજો મારી પાછળ. હા, અને બાકીના બધા મ્યુટ જ રાખજો. સંકલ્પ લેવો ખૂબ જરૂરી છે. તો હું બોલીશ, મારી પાછળ તમારે બધાએ બોલવાનું છે. હું ભગવદ્ ગીતાના 18 દિવસના વર્ગમાં હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદા અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. ત્રણ વાર આપણે હરે કૃષ્ણ મહામંત્રો બોલીશું. હરે કૃષ્ણ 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 હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. ખૂબ ખૂબ હરે ધન્યવાદ કૃષ્ણ. તમારો. હું આશા રાખું છું બધા પેન અને એક બુક સાથે રાખી હશે. આપણે શરૂઆત કરીએ એ પહેલા હું થોડી માહિતી હજી તમને આપી દઉં કે જો કોઈને કાંઈ ક્વેશ્ચન હોય તો આપણા ઝૂમના એપ્લિકેશનમાં એક ચેટ કરીને ઓપ્શન છે. તમે ચેટ બોક્સમાં તમારા ક્વેશ્ચન અથવા તો આન્સર તમે એમાં આપી શકો છો. અને બીજું કાંઈ જો તમને એવી રીતે હોય કે ઇમરજન્સી છે કે અત્યારે જ પૂછવું જરૂરી છે તો તમે હેન્ડરેસ ડિજિટલ હેન્ડરેસ આપેલો છે, એમાં તમે એ પણ હેન્ડરેસ કરીને ક્વેશ્ચન કરી શકો છો. તો આપણે ભગવદ્ ગીતાના સફર ઉપર આજથી શરૂઆત કરી રહ્યા છે. ખૂબ સારો દિવસ છે આજનો. હું આશા રાખીશ કે 18 દિવસ તમે આ સમજવામાં મારી સાથે ઉપસ્થિત રહેશો. અને જો શક્ય હોય તો કેમેરો ઓન રાખવા તમને બધાને વિનંતી છે, જેનાથી મને ખબર પડી શકે કે તમારા હાવભાવ ઉપરથી હું જાણી શકું કે તમને કેટલું સમજાઈ રહ્યું છે. અને જો સમજાવવામાં કંઈક ઓછું લાગતું હોય તો પછી મને એમાં ચેન્જીસ કરવા માટે. તો આ છે શ્રી શ્રી રાધા ગોવિંદા ટેમ્પલ ના વિગ્રહ, ઇસ્કોન મેંગલુરુ પુલાઈમાં છે. ખૂબ સરસ મંદિર છે. આપણે એની ચર્ચા આગળ કરીશું જ. એમના આશીર્વાદ સાથે આપણે આ કોર્સની શરૂઆત કરી રહ્યા છીએ. ઇસ્કોન નામ બધાએ સાંભળેલું જ છે, બરાબર? તો એની શરૂઆત કેવી રીતે થઈ, એની સ્થાપના કેવી રીતે થઈ, એની બાબત આપણે ચર્ચા કરીશું. આ છે એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. એમણે ઇસ્કોનની સ્થાપના કરેલી છે. આમના દ્વારા જ આપણને આટલા સરળ રૂપે જે ભગવદ્ ગીતા આપણા સુધી પહોંચી છે એ આમના કૃપાથી જ આપણી સુધી પહોંચેલી છે. એટલે આપણે એમને પ્રણામ કરીશું અને ખૂબ ખૂબ આભાર પ્રગટ કરીશું કે ભગવાને આપણને એના કાબિલ સમજ્યા કે આપણે બધા અહીંયા ભગવદ્ ગીતા શીખવા માટે ઉપસ્થિત થયા છીએ. ખરેખર તો આપણે એના લાયકાત નથી આપણે એટલી કે આપણે એટલું બધું શીખી શકીએ, પણ ભગવાને આપણને સિલેક્ટ કર્યા છે. તો આપણે એક શુદ્ધ જીવમાં આવતા હશું ત્યારે જ ભગવાને આપણને સિલેક્ટ કર્યા છે. તો આ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદજી છે, જેમણે સરળ શબ્દોમાં ભગવદ્ ગીતાનું જે ભાવાર્થને છે લખ્યું છે, જેનાથી આપણને બધાને સમજવામાં આસાની રહે. અને આ જે કાંઈ પણ ક્લાસ ચાલી રહ્યા છે આ ઇસ્કોન મેંગલુર નંતુર તરફથી ચાલી રહ્યા છે, જેના પ્રેસિડેન્ટ નામાનિષ્ઠાદાસ પ્રભુજી છે. એમણે કાનપુર આઈઆઈટી કાનપુરથી કરેલું છે. આટલી મોટી પદવીઓ હોવા છતાં એમણે જ્યારે આ કોર્સનું નિર્માણ કર્યું ત્યારે એવો મનમાં ભાવ નહોતો એમના કે હું સ્ટાર્ટ કરીશ તો કેટલાક લોકો આને
સાંભળશે કે શું કરશે, છે ને. ભગવાન ઉપર પૂરેપૂરું સોંપી દીધેલું હતું કે કરવા વાળા તો એ જ છે, એટલે એમણે શરૂઆત કરી દીધેલી. આપણા લાઈફમાં પણ એ જ પ્રોબ્લેમ છે કે આપણે શરૂઆત કરતા નથી. આપણે ખાલી વિચાર કરતા હોય કે હું આમ કરીશ તો કેવી રીતે થશે, હું તેમ કરીશ તો કેવી રીતે થશે. તો આ બધું ભગવાન દ્વારા જ થઈ રહ્યું છે. અને જ્યારે તમે ભગવાનમાં વિશ્વાસ રાખો છો તો ભગવાન તમને પાર લગાડી જ આપે છે. પહેલા તેને આપણે શરૂઆત કરીશું, કારણ આપણે આગળ સમયની પણ થોડી પાબંદી છે. 1 કલાકની અંદર ક્લાસ પૂરો કરવાનો હોય છે. અર્જુન વિષાદ યોગ, પહેલા જ અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ, કે એમને વિષાદ થયો હતો. અને આ જ અધ્યાયનું હજી એક નામ છે, ખબર છે કોઈને? કોઈ કહી શકશે? ચેટ બોક્સમાં લખી શકો છો તમે. હરે કૃષ્ણ. શું નામ છે આ અધ્યાયનું? એક તો અર્જુન વિષાદ યોગ છે. હા ઉર્મિલા માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ. હરી બોલ. ખૂબ સરસ માતાજી. તો આ નામની સાથે જો અમુક બાબતમાં એવું હોય કે જેમણે આ વાંચી હશે ભગવદ ગીતા, એમને તો એમ થાય કે ફર્સ્ટ ચાપ્ટરમાં એટલું બધું શીખવા જેવું નથી, સેકન્ડ ચાપ્ટર થી છે. કેમ? તો એમાં ભગવાન દ્વારા કહેવામાં આવેલું છે સેકન્ડ ચાપ્ટરમાં, બરાબર ને. બધાને એમ થાય કે ભગવાને કીધેલું છે તો ત્યાંથી જ આપણે શરૂઆત કરીએ, પહેલા ચાપ્ટરની એટલી બધી જરૂરત નથી. પણ હમણાં આપણે જે વાત કરી કે પાયો મહત્વનો છે, તો પહેલું ચાપ્ટર પણ પાયો જ છે. શું પાયો છે આપણે હવે સમજશું. જો આનું નામ જ છે, શું છે? અર્જુન વિષાદ યોગ, અને બીજું કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્યનું નિરીક્ષણ. જ્યારે આપણે કોઈ પણ બાબતની શરૂઆત કરતા હોય, કોઈ પણ કર્મની શરૂઆત કરતા હોય, તો આપણે પેલા વિચાર કરીને જેમ યુદ્ધમાં એ સૈન્યનું નિરીક્ષણ કરી રહ્યા છે કે સામે પક્ષે કોણ છે, આપણા પક્ષે કોણ છે, સામે વાળા પાસે કેટલા હથિયાર છે, આપણા લોકો પાસે કેટલા હથિયાર છે, એવી રીતે બધું જજમેન્ટ બેસાડે અને પછી એની શરૂઆત કરે. આપણે પણ લાઈફમાં એવી રીતે જ કરવું જોઈએ. તો આ બધું નોટ ડાઉન કરજો, ખૂબ મહત્વનું છે. આપણે પણ તરત ઉડી મારી દેતા હોઈએ છીએ, તો આપણે પણ પહેલા બધું સ્ટ્રક્ચર તૈયાર કરવું જોઈએ કે આપણે જે કાંઈ પણ સક્સેસ કરવું છે આપણા લાઈફમાં, તો એની માટેના સ્ટેપ કયા કયા હશે. એ જ્યાં સુધી આપણે ફાઇનલ નહીં કરીએ ત્યાં સુધી આપણે જીવનમાં સક્સેસ થઈએ નહીં. તો ઘણું બધું શીખવા જેવું છે ભગવદ ગીતાને. તમે જ્યારે સમજવાનો પ્રયત્ન કરો તો ત્યારે જ્યાં અર્જુનજી છે ત્યાં તમે પોતાને રાખવાનો પ્રયત્ન કરજો, તો તમારા દરેક પ્રશ્નના જવાબ તમને અહીંયાથી મળી રહેશે. આપણે આગળ વધીએ તો અધ્યાય 1 ની ઝાંખી જોઈએ આપણે, જેમાં છે ધૃતરાષ્ટ્રની પૂછપરછ, એટલે પહેલો જ શ્લોક છે. એના ઉપરથી આપણને એમની માનસિકતા પણ ખબર પડે છે. બીજું છે બીજા શ્લોક થી 11 શ્લોક સુધી દુર્યોધનનો જે ભય છે એ આપણને ખબર પડે છે. પછી શંખ, વિવિધ પ્રકારના શંખ ફૂંકવાથી શું રિઝલ્ટ આવે છે એ 12 થી 19 શ્લોકમાં ખબર પડે છે. અર્જુનજીનું નિરીક્ષણ ખૂબ મહત્વનું છે, 20 થી 27 શ્લોકમાં ખબર પડે છે. અને અર્જુનજીનું યુદ્ધ ન કરવાનું કારણ 28 થી 46 શ્લોકમાં આપણને જોવા મળશે. તો આ બધા 5 મહત્વના મુદ્દા છે, અને આપણે આપણા લાઈફ સાથે સરખાવવા ખૂબ જરૂરી છે. અને આ જ બેઝ છે. જ્યાં સુધી આ બેઝ નહીં સમજાય ત્યાં સુધી આપણને આગળનો અધ્યાય સમજવામાં મુશ્કેલતા રહેશે. તો આપણે જોઈ શકીએ કે યુદ્ધના ભૂમિ ઉપર સૈન્યનું નિરીક્ષણ, બરાબર ને. જ્યારે આ સૈન્યનું નિરીક્ષણ થતું હતું ત્યારે પહેલો શ્લોક બોલેલો ધૃતરાષ્ટ્રજીએ. શું બોલેલો ખબર છે? કોઈને ખબર છે શું બોલેલો? ખૂબ મહત્વનો શ્લોક છે અને સમજવા જેવો શ્લોક છે. હા ઉર્મિલા માતાજી બોલો. હરે કૃષ્ણ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકાઃ પાંડવા સ્વેવ કિમ કુર્વત સંજય. હરી બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ માતાજી. તો હું તમને કહેવા માંગીશ કે જ્યારે આપણે કોઈ પણ શ્લોકનું પઠન કરીએ તો ત્યારે ઉપર આપવામાં આવે છે અર્જુન ઉવાચ અથવા તો ભગવાન ઉવાચ, એવી રીતે પહેલા શ્લોકમાં કીધું છે ધૃતરાષ્ટ્ર ઉવાચ, એટલે કોણ કહી રહ્યું છે એ આપણને ખબર પડે છે એના પર. જ્યારે આપણે શ્લોક વાંચીએ ત્યારે આપણે એ વાંચવું ખૂબ જરૂરી છે. તો પહેલા શ્લોકમાં કહે છે ધૃતરાષ્ટ્રજી શું બોલી રહ્યા છે કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. જો એના શ્લોકમાંથી જ આપણને ખબર પડે છે. કોને કહે છે? સંજયજીને કહે છે. અને સંજયજી કોણ હતા? કોણ હતા સંજયજી? ખબર છે તમને? હરે કૃષ્ણ. હા બોલો. સેનાપતિ હતા. ધૃતરાષ્ટ્રના સારથી. સેનાપતિ. તો એમને દિવ્ય દ્રષ્ટિ મળેલી હતી એમના ગુરુ પાસેથી, વ્યાસદેવ પાસેથી એમને દિવ્ય દ્રષ્ટિ મળેલી હતી. એ જ્યાં બેઠા છે ને ત્યાં બેઠા બેઠા જે કુરુક્ષેત્રમાં શું ચાલી રહ્યું છે એ લાઈવ ટેલિકાસ્ટ કરી રહ્યા હોય છે. એટલે એમને પૂછે છે
કે મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય, મારા અને પાંડુના પુત્રો શું કરી રહ્યા છે યુદ્ધ ભૂમિ ઉપર, એવી રીતે પૂછી રહ્યા છે. તો મારા અને પાંડુના, જ્યારે કે બંને કોણ હતા, ધૃતરાષ્ટ્ર અને પાંડુ કોણ હતા, ભાઈ હતા, તો પણ મારા અને પાંડુના એટલે જુદા જુદા બતાવવાના પ્રયત્ન કરે છે. આપણા સાથે પણ એવું થાય છે. આપણે જ્યારે યુદ્ધ કરતા હોઈએ એટલે આપણા લાઈફ સાથે આપણે જ્યારે શું કહીએ હરીફાઈમાં હોઈએ આપણા લાઈફ સાથે, ત્યારે આપણી સાથે પણ એવું થાય છે ને. આપણા ફેમિલી મેમ્બરમાં અથવા તો કોઈ કોન્ટેક્ટમાં એવું વ્યક્તિ હોય છે કે જે આવી રીતે જુદા પાડવાનો પ્રયત્ન કરે આપણને. આ થાય છે ભૌતિક જગતમાં, બધા સાથે થાય છે. તો એવી જ રીતે જે ધૃતરાષ્ટ્રજી છે એમણે પણ એવી જ રીતે સંબોધન કર્યું કે મારા અને પાંડુના પુત્રોએ શું કરી રહ્યા છે ત્યાં યુદ્ધ ભૂમિ ઉપર. તો આપણે એને સમજવાનો પ્રયત્ન કરીશું. જો અહીંયા કહે છે સંજયજીને કહી રહ્યા છે, કુરુક્ષેત્રના તીર્થસ્થાનમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયા પછી મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું. તો એમની કેવી વિચારધારણા છે આપણે અહીંયા સમજી શકીએ છીએ, છે ને. કે એક તો લીગલી જોવા જઈએ તો પાંડવો જે છે એમને પણ રાજ્ય મળવું જોઈતું હતું, એકચ્યુઅલી એમને જ મળવું જોઈતું હતું, પણ એમની ઈચ્છા નથી કે એમને મળે. એમની ઈચ્છા છે કે મને ન ઓલું થયું તો વાંધો નહીં, પણ મારા પુત્રને તો આ બધું મળવું જ જોઈએ. શું ઈચ્છા છે? મારું મળવું જોઈએ, મને જ મળવું જોઈએ. આપણે પણ આવી રીતે જ કરતા હોય છે, મારું મારું આપણે કરતા હોય છે, અને અહંકારનું રીઝન થાય છે. તો અહીંયાથી આપણને સમજવા જેવું છે કે ધૃતરાષ્ટ્રજી શું કરી રહ્યા છે, અહીંયા ભેદભાવ કરી રહ્યા છે. આપણે પણ જીવનમાં આવી જ રીતે કરતા હોઈએ છીએ ભેદભાવ, એના લીધે આપણે પાછળ પડી જતા હોઈએ છીએ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે આને સમજવાનો પ્રયત્ન કરશું. તો અહીંયા ઉપર બતાડવામાં આવેલું છે કે દૂધ છે, દૂધને ગરમ કરી રહ્યા છે. દૂધ શેની સાથે સરખાવ્યું છે? તો ધર્મ ક્ષેત્ર. એ જ્યાં યુદ્ધ થઈ રહ્યું હતું, એ જે ભૂમિ જેનું સિલેક્શન કરવામાં આવ્યું હતું એ કેવી હતી? ધર્મ ક્ષેત્ર હતી. ત્યાં ઘણા બધા યજ્ઞો થતા, ધર્મનું કાર્ય થતું, અને એને એવી રીતે શું કહેવાય એવી રીતે એને ઓલું આપવામાં આવેલું હતું કે ત્યાં જે કાંઈ પણ ધર્મ માટે કાર્ય કરશે ને એનો વિજય થશે હંમેશા. એવી રીતે વરદાન હતું એ ક્ષેત્રને, એ ભૂમિને એવી રીતે વરદાન હતું. અને પછી આપણે જોઈ શકીએ છીએ કે ધૃતરાષ્ટ્રજીએ શું કર્યું? મામકા પાંડવાશ્ચૈવ, એટલે જેમ આપણે દૂધમાં લીંબુ નીચવાનું કામ કરીએ ને, ફોર એક્ઝામ્પલ આપણે દૂધ છે એમાં લીંબુ નીચવી દઈએ તો શું થાય? પાણી પાણી અલગ થાય અને માવો માવો અલગ થઈ જાય છે ને. જે પનીર, જેનું પનીર આપણે તૈયાર કરતા હોય એ અલગ થઈ જાય. તો આવી રીતે કામ કર્યું કે હતા બધા એક જ ફેમિલીના મેમ્બર, પણ લીંબુ નીચવીને બધું અલગ કરવાનો પ્રયત્ન કર્યો. અને લાસ્ટમાં શું થાય છે આપણને ખબર છે, છેલ્લે શું થાય છે? પાંડવોની જીત થાય છે. જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કિમ કુર્વત, છે ને. તો આપણે સમજવું ખૂબ જરૂરી છે. આપણા જીવનમાં પણ આપણે આવી ઘણી બધી ભૂલો કરતા હોઈએ છીએ, એને આપણે સુધારવી ખૂબ જરૂરી છે. તો યુદ્ધ ભૂમિને કેવી રીતે જોઈ રહ્યા હતા ધૃતરાષ્ટ્રજી છે, એ યુદ્ધ ભૂમિને કેવી રીતે જોઈ રહ્યા હતા? તમારે ઝૂમ ચેટમાં લખવાનું છે, આપણે આગળ એની ચર્ચા કરવાના જ છે કે એમની માનસિકતા કેવી હતી. તો ધૃતરાષ્ટ્રની માનસિકતા સૌથી પહેલી વાત છે શંકાસ્પદ. શા માટે શંકાસ્પદ? તો એ સૌથી પહેલી વાત એને ખબર હતી કે કુરુક્ષેત્ર છે, બરાબર છે. કુરુક્ષેત્રને એવી રીતે વરદાન છે કે ત્યાં ધર્મ માટે જે કઈ કામ કરવામાં આવશે ત્યાં એનો વિજય થશે. આ બીજું એક કારણ હતું. ત્રીજું કારણ એવી રીતે હતું કે ધર્મનું ક્ષેત્ર છે. હવે ધર્મનું ક્ષેત્ર આપણને બધાને ખબર છે, આપણે કોઈ ધાર્મિક ક્ષેત્ર ઉપર જઈએ, બરાબર, કોઈ ભગવાનની જગ્યાએ આપણે જે ધર્મ ક્ષેત્ર હોય ત્યાં જઈએ તો આપણું મન પ્રફુલ્લિત થઈ જાય, આપણું માઇન્ડ ચેન્જ થઈ જાય છે ને. આપણા બધા સાથે એવું થતું હોય છે, આપણે જોતા હોય છે. તો એમને પણ એવી શંકા હતી કે ધર્મ ક્ષેત્રમાં જો વયા જશે તો આ બધી સેના જે છે મારી, ક્યાંક એમનું માઇન્ડ તો ચેન્જ નહીં થઈ જાય? શું એ પ્રોપર યુદ્ધ કરશે? તો એમને શંકા હતી કે આપણી સેના જીતશે કેવી રીતે, છે ને. કન્ફ્યુઝન હતું એમને, કારણ કે એમને ખબર હતી કે ધર્મ ક્ષેત્રમાં જે કાંઈ યુદ્ધ થવાનું છે ત્યાં જીત તો ધર્મની જ થવાની છે ને, આપણે તો અધર્મ કરી રહ્યા છે, આ એમને ઓલરેડી ખબર હતી. પછી ભયભીત, કારણ કે એમણે ભેદભાવ કરેલા મારા અને પાંડુના પુત્ર, બરાબર છે. પછી આસક્તિ, તો આસક્તિ શેની હતી? કે મારા પુત્રને આ બધું મળવું જોઈએ, મને ન ઓલું થયું તો વાંધો નહીં, હું નથી ભોગવી શકતો તો વાંધો નહીં, પણ મારા પુત્રને આ બધું મળવું જોઈએ, બીજાને ન મળે તો ચાલશે. પછી શામ દામ દંડભેદ, જે કરવું પડે કરું, પણ આ બધું રાજ્ય અમને મળવું જોઈએ, આ એની આસક્તિ હતી. પક્ષપાતી, કે હું અને મારું કહેતા હતા ને, બધું મારું મારું મારું. તેમની માનસિકતા કેવી હતી? ખાલી પોતાનું, છે ને, બીજાનું કઈ નહીં, ખાલી બધું પોતાનું. આવી એમની માનસિકતા હતી. તો આપણે જોઈ શકીએ છીએ કે એમની માનસિકતા કેવી છે. અને આપણે આને આપણી સાથે સરખાવવું ખૂબ જરૂરી છે. આપણા જીવનમાં આ બધું સરખાવવું ખૂબ જરૂરી છે. આપણી સાથે પણ આપણે એવું કરતા હોઈએ છીએ. આપણે આગળ વધીએ તો ધૃતરાષ્ટ્રની આસક્તિ અને સ્નેહ, એના વિશે તમારે ઝૂમ ચેટમાં લખવાનું છે. હમણાં આપણે જે ચર્ચા કરી ગયા કે શેની આસક્તિ હતી? તો
એમને જે ભોગ ભોગવવો હતો કે આ બધું રાજ્ય મને મળવું જોઈએ, મારા પુત્રને મળવું જોઈએ, છે ને, આ બધી એમની ઈચ્છા હતી કે બીજા કોઈને મળવું જોઈએ નહીં. હવે આ થયું ધૃતરાષ્ટ્રનું આપણે જોયું, બરોબર ને, એમની માનસિકતા જોઈ. હજી દુર્યોધનની માનસિકતા જોવાની બાકી છે. આપણી સાથે આમાંનું ઘણું ખરું આપણે આમાંનું કરતા હોઈએ છીએ, અથવા તો આપણા કોન્ટેક્ટના લોકોને આપણે જોતા હોય છે આવી રીતે કરતા કે મારું મને જ જોઈએ, છે ને, હું જ હાસિલ કરીશ, સામેવાળાનું હોય તો છીનવી લેવાનો પ્રયત્ન. આ બધું પાપનું કારણ છે. આપણે આગળ સમજશું આ બધું શું છે. આ બધું પાપનું કારણ છે. આપણે અહીંયા જ બધું મૂકવાનું છે, કાંઈ ભેગું લઈ જવાનું નથી. તો આપણા મનની સરખામણી દુર્યોધન સાથે કરવાની છે. અને આપણે ધૃતરાષ્ટ્રને, એટલે અહીંયા એમ કહેવા માંગે છે કે આપણું જે મન છે ને એ પણ આવા જ પ્રકારે કામ કરતું હોય છે કે મને બધું જોઈએ છે, મારે જ કરવું છે, મને જ બધું મળવું જોઈએ, મારું જ નામ થવું જોઈએ, છે ને, આ બધું આપણી સાથે થતું હોય છે. અને આવું થવાથી શું થાય છે કે આપણું મન છે ને આપણા કંટ્રોલમાં રહેતું નથી. મન ચંચળ છે, આપણા કંટ્રોલમાં રહેતું નથી. અને પછી પામવા માટે આપણે અલગ અલગ પેતરા કરતા હોઈએ છીએ, શામ દામ દંડભેદ, કે ભલે પછી એ માટે હું અધર્મ કરવો પડે ને, હું અધર્મ કરી દઈશ, પણ મને એ જોઈએ છે. આપણે જીદ પકડી લઈએ છીએ. જ્યારે આપણે નાના હોઈએ છીએ ત્યારે પણ આપણે જીદ કરતા, અને આપણે મોટા થઈ જઈએ છીએ તો પણ આપણે જીદ કરતા હોઈએ છીએ. ત્યારે કે આપણને બધું ક્લિયરન્સ થતું હોય છે કે સાચું શું છે, ખરાબ શું છે, સારું શું છે, ખોટું શું છે, એ પછી પણ આપણે એ કરતા હોઈએ છીએ. તો આપણે આપણી સાથે ધૃતરાષ્ટ્રની સરખામણી કરવી એટલા માટે જરૂરી છે કે એમણે જે ભૂલો કરી છે એ જ ભૂલો આપણે આપણા જીવનમાં કરી રહ્યા છીએ. જેવી રીતે એમનું પતન થયું છે એવી રીતે આપણે આપણું પતન આપણા હાથે કરી રહ્યા છીએ. તો એ કેવી રીતે રોકવું એ આપણા હાથમાં છે. અસંતોષ અને અધર્મ વચ્ચેનો સંબંધ, જો હમણાં આપણે જોયું ને, અસંતોષ કે કોઈ વસ્તુ આપણને ન મળે તો આપણને ત્યાં સુધી સંતોષ ન થાય. અને એક વાત હંમેશા આપણે જાણવી જોઈએ કે આપણું મન એટલું બધું ચંચળ છે કે તમને ફોર એક્ઝામ્પલ કોઈ વસ્તુ મળી પણ ગઈ, તમારા મનની વસ્તુ તમને મળી પણ ગઈ, તો કેટલાક દિવસ સુધી, ફોર એક્ઝામ્પલ તમને ગમતો મોબાઈલ તમે લીધો, બરાબર છે, મહિનો વાપરશો તમે, 1.5 મહિનો વાપરશો, પછી એની વેલ્યુ ઓછી થઈ જશે, છે ને, એનાથી વધારે નો આપણને ગમશે. બીજો નવો લેટેસ્ટ આવશે ને આપણને એ ગમશે. તો આપણને કોઈ દિવસે સંતોષ થતો નથી. કોઈ જ બાબતમાં આપણે સંતોષી હોતા નથી. આપણને નવું બધું જોઈતું જ હોય છે. અને અધર્મ એટલે જ્યારે આપણને કદી વસ્તુ જોઈને આપણને નથી મળતી તો એ પામવા માટે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ એ અધર્મમાં ગણાય છે. શા માટે? તો આપણે ન કરવા જેવા કામો પણ એમાં કરી જઈએ છીએ, છે ને. એ વખતે આપણી જે બુદ્ધિ હોય છે એ કેવા તરફ દોરેલી હોય છે, આપણને એ વસ્તુ તરફ આકર્ષિત કરેલી હોય છે, આસક્તિ ધરાવે છે આપણે કે મને આ વસ્તુ જોઈએ જ છે. અને એ માટે આપણે વિવિધ પ્રકારના શું કહીએ, ચેષ્ટાઓ કરતા હોઈએ છીએ, જેનાથી આપણને એ વસ્તુ હાસિલ થાય અથવા તો મળે, બરાબર ને. એટલા માટે અસંતોષ ક્યારેય રાખવો નહીં. જે મળે એમાં સંતોષ રાખવો ખૂબ જરૂરી છે. જો અસંતોષ એ એવી બાબત છે કે કોઈ દિવસે પૂરી જ નથી થવાની. તમે કોઈ પણ બાબતમાં જોઈ લેજો, તમારી પાસે આટલું હશે તો તમને આટલું જોઈશે, આટલું હશે તો આટલું જોઈશે. એટલે આપણે જે કહીએ ને કે આ જીવનમાં કોઈ સુખી નથી, એની પાછળનો મેઇન પોઈન્ટ આ જ છે. નોટ ડાઉન કરી રાખજો, અસંતોષ. એ કોઈ બાબતમાં સંતોષી જ નથી, એટલા માટે એ લાઈફમાં કોઈ દિવસે સુખી આપણે જોતા નથી. પછી આગળ વધીએ તો જો તેણે યોગ્ય રીતે યુધિષ્ઠિરને સિંહાસન સોંપ્યું હોત તો શું પરિણામ આવ્યું હોત? જો આ ખૂબ મહત્વનું છે કે જો એને એવું કર્યું હોત કે યુધિષ્ઠિરને આપી દીધું હોત, બરાબર ને, તો યુધિષ્ઠિર તો કેવા છે, એકદમ સાચા મનના છે ને. એમણે લીધું હોત તો એમને અમુક પાર્ટ એમને પણ આપ્યો હોત કે મને આટલું જ જોઈએ છે, મને વધારેની અપેક્ષા નથી. સંતોષી માણસ છે. આપણે કેવા છીએ? અસંતોષી છીએ આપણે બધા. એટલે આપણે ધૃતરાષ્ટ્રના કેટેગરીમાં બેસીએ છીએ. જે દિવસે આપણે સંતોષિત થઈ જશું ને, જે દિવસે આપણે પોતાના મનને કંટ્રોલ કરતા શીખી જશું, સંતોષિત થઈ જશું, એ દિવસે આપણે યુધિષ્ઠિરજીના લેવલમાં, એટલે આપણે કહીએ ને કે એ લાઈનમાં આપણે બેસી શકીએ છીએ આપણા ઓલાથી. એટલે આ ખૂબ મહત્વનું છે. હવે આપણે જોઈએ કે આગળ શું થયું. પહેલા જ અધ્યાયનો શ્લોક છે, હજી આ ખૂબ સમજવા જેવું છે. આ બધું પાયો છે અને આ બધું જીવનમાં ઉતારશો ને તો તમને 18 દિવસના અંતે તમને પોતાનામાં ફરક જણાશે. અને આપણે 18મા દિવસે એન્ડિંગમાં ચર્ચા કરશું કે કોના લાઈફમાં શું ચેન્જીસ આવ્યા અને કોને શું કેવી રીતે ચેન્જીસ કર્યા, શું શું ઉતાર્યું તો ચેન્જીસ જોવા મળ્યા. આપણે જોઈએ ત્રીજા શ્લોકમાં શું કીધું છે? પશ્યેતામ પાંડુ પુત્રાણામ આચાર્ય મહતી ચમુમ યુઢામ ધ્રુપદ પુત્રેણ તવે શિષ્યેણ ધીમતા. આવી વ્યક્તિ પણ આપણને દરેક ફેમિલીમાં જોવા મળે છે. શું કરે? એને ખબર હોય ક્યારે ક્યાં પોઈન્ટ કરશું તો શું થશે, છે ને. પોતે તો સુખી ન રહે પણ બીજાને પણ સુખી રહેવા
નથી દેતા. તો આવું એક વ્યક્તિ આપણને જોવા મળે છે. આપણા અંદર પણ આવો સ્વભાવ હોય છે. જ્યારે આપણા મન જેવું ન થાય ત્યારે આપણે આવું બધું કરવાનો પ્રયત્ન કરતા હોય છે. તો અહીંયા શું કીધું છે? પશ્યેતામ પાંડુ પુત્રાણામ આચાર્ય મહતિ ચમમ. એટલે દુર્યોધનજી ગયા કોની પાસે? દ્રોણાચાર્ય પાસે. દ્રોણાચાર્ય કોણ હતા? ગુરુ હતા. અર્જુન અને એટલે પાંડવો અને કૌરવોના ગુરુ હતા. અને દ્રુપદ પુત્રેણ, દ્રુપદ પુત્રેણ એટલે કોણ? દૃષ્ટદ્યુમ્ન. એ કોણ હતા? એ એવી રીતે ભવિષ્યવાણી થઈ હતી કે એમનો જન્મ જ છે ને એમના ગુરુને મારવા માટે, એટલે કે દ્રોણાચાર્યને મારવા માટે થયો હતો. એ જાણવા પછી પણ ગુરુએ એમને શિષ્ય બનાવ્યો અને એમને બધી વિદ્યાઓ આપી. તો આ શીખવા જેવું છે. શું શીખવા જેવું છે એમની પાસેથી? કે આપણને ખબર છે કે એનાથી આપણું નુકસાન થવાનું છે, તો પણ આપણે સામેવાળાનું નુકસાન કરવાનું નથી. આપણે આપણું કર્તવ્ય હંમેશા કરતું રહેવું જોઈએ. અને આપણે એ જ નથી કરી શકતા કે સામેવાળાએ મારી સાથે ખરાબ કર્યું ને તો હું એની સાથે તરત એની સામે એને રિઝલ્ટ કેમ ના આપું, એને આવું કર્યું ને તો હું તરત કેમ એને ઓલું ના કરું. આ જ આપણો પ્રોબ્લેમ છે કે આપણે તરત એને રિફ્લેક્ટ કરતા હોઈએ છીએ. તો અહીંયાથી આપણે એ શીખવા જેવું છે. અને અહીંયા શું કર્યું છે કે એને આગમાં જેમ ઘી હોમીએ ને આપણે, તો કેવી રીતે આમ ભડકો થાય એવી રીતે કરવાનું કામ કર્યું. કે ગુરુ છે, ગુરુને આદર પ્રમાણે આપણે જોતા હોઈએ છીએ અને આદરથી આપણે સંબોધન કરતા હોઈએ છીએ. પણ એમણે કેવી રીતે સંબોધન કર્યું કે જેને તમે શીખવાડ્યું, જેને તમે બધું જ્ઞાન આપ્યું અને એ જ હવે જુઓ કે સામેના જે યુદ્ધ ભૂમિ ઉપર એકત્ર થયેલા છે, તો એ પાંડુના ટીમમાં જઈને કેવી રીતે હવે બધું ગોઠવણી કરી રહ્યા છે અને આપણને મારવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જુઓ જુઓ, એટલે એવી રીતે સંબોધન કરી રહ્યા છે કે આપણે કહીએ ને કે એકાદાને ઉશ્કેરાવાનું કામ. આપણી સાથે પણ આપણે જોતા હોય ઘણા ફેમિલીમાં એવા મેમ્બર આપણને જોવા મળતા હોય કે ઉશ્કેરાવાના કામ કરે. બસ એવી જ રીતે એમણે કામ કર્યું. જો અને શું કામ કર્યું? તો એ પોતે જ ડરેલા છે. એ પોતે ડરેલા છે કે એક તો યુદ્ધની ભૂમિ જે છે એ ધર્મક્ષેત્ર છે, બરાબર. એક સાઈડ 11 અક્ષોહિણી સેના છે અને એક સાઈડ 7 છે. આપણે આની પણ ચર્ચા કરીશું. એક અક્ષોહિણી એટલે શું, એમાં કેટલા કેટલા ઘોડા આવે, કેટલા હાથી, કેટલા રથ, કેટલા સૈનિક, આ પણ આપણે ચર્ચા કરીશું. તો એક સાઈડ 11 અક્ષોહિણી છે કૌરવો પાસે અને એક સાઈડ 7 જ છે. તો પણ એ ડરી રહ્યા છે. કેમ? તો સામે એમને ખબર છે કે આપણે હારી શકીએ છીએ, છે ને. એટલે શું કરી રહ્યા છે કે જ્યાં જગ્યા મળે ત્યાં આગમાં ઘી હોમવાનું કામ કરી રહ્યા છે કે કાંઈ બી થઈ જાય, શામ દામ દંડ ભેદ, જીતવું તો મારે છે જ. આગળ વધીએ કે હે મારા ગુરુ, જુઓ પાંડુના પુત્રોની મોટી સેના તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા આટલી કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે ને. એને કહે છે કે જો કેવું બધું રચ્યું છે આપણને જ મારવા માટે. એટલે એમને ઉશ્કેરાવાનું કામ કરે છે કે જુઓ તમે જેને શીખવાડ્યું ને હવે એ જ તમારા પર હાવી થઈ રહ્યો છે. તો આપણને પણ એવી રીતે ઘણા બધા ઉશ્કેરાવાના પ્રયત્ન કરતા હોય છે ત્યારે આપણે પોતાના મનને શાંત રાખવું ખૂબ જરૂરી છે. કારણ આપણા લાઈફમાં બે જ એવી બાબત છે કે જ્યારે આપણે ખોટા કર્મ કરી જઈએ છીએ, એક તો વધારે ખુશ હોઈએ ત્યારે અને એક તો વધારે દુઃખી હોઈએ ત્યારે. આ બે જ સિચ્યુએશન આપણા લાઈફમાં એવી હોય છે કે જ્યારે આપણાથી ખોટા કર્મ થઈ જતા હોય છે. તો તમે વધારે ખુશ હો અને તમારી પાસે કોઈ આવીને કાંઈ માંગે તો તરત તમે આપી દેતા હો છો, છે ને. અથવા તો તમે વધારે દુઃખી હોય, બરાબર, તમારું તમે વધારે ગુસ્સામાં હો અને તમને કોઈ કંઈક બોલી જાય તો તમે તરત એને સામે ન બોલવા જેવા વેણ પણ બોલી નાખતા હોય છો. તો આ બે જ બાબત છે જેમાં આપણે પોતાને વધારે કંટ્રોલમાં રાખવાની જરૂરત છે. કારણ કે આવા ધૃતરાષ્ટ્ર જેવા ઘણા બધા લોકો છે, દુર્યોધન જેવા ઘણા બધા લોકો છે જે આપણા પર હાવી થવાનો પ્રયત્ન કરતા હોય છે. પણ જો આપણું પોતા ઉપર કંટ્રોલ હશે ને તો આપણને જીવનમાં કોઈ હાવી થઈ શકશે નહીં. તો દુર્યોધનના રાજકીય વર્ણનનું વિશ્લેષણ આપણે કરી રહ્યા છીએ. તો આપણે એક એક સ્લાઇડ વાંચશું અને સમજવાનો પ્રયત્ન કરીશું કે દ્રોણાચાર્ય પાંડવો સાથે આ વખતે હળવાશ નહીં દાખવે એની ખાતરી કરવા માટે દૃષ્ટદ્યુમ્ન એટલે દ્રુપદ પુત્રેણ, દ્રુપદનો જે પુત્ર છે, બરાબર ને, એ દ્રોણનો શત્રુ છે, બરાબર. એને જઈને કહેવાનું કામ કરે છે કે આગમાં ઘી હોમવાની જેમ કે જો આ બધું તમે આટલું એને શીખવાડો, આટલું જ્ઞાન આપ્યું, હવે એ જ તમારા પર હાવી થઈ રહ્યા છે. જસ્ટ અ મિનિટ. આગળ જોઈએ કે તેણે પાંડવ પક્ષના તમામ મહાન નાયકોનો ઉલ્લેખ કર્યો જેથી દ્રોણાચાર્ય યુદ્ધને ગંભીરતાથી લે, બરાબર ને. શું કે છે કે દરેકનો ઉલ્લેખ કર્યો. કેમ? તો દ્રોણાચાર્ય યુદ્ધને ગંભીરતાથી લે. કારણ દ્રોણાચાર્ય જેવા હતા કે જેને બધાને જ્ઞાન આપેલું છે. અને ગુરુ કેવા હોય આપણને ખબર છે કે શિષ્યને બધું શીખવાડે, પણ ગુરુ છેવટે ગુરુ હોય. એમની પાસે એક તો એવી તરકીબ હોય જ
કે જે એનાથી જીતી શકે, એટલે એને એવી રીતે તૈયાર કરવા માંગી રહ્યા છે કે તરત આમ શું કહેવાય ઉશ્કેરાઈ જાય અને પછી એના એના હિસાબથી પછી વ્યૂહરચના રચવાની ચાલુ કરે. તો બહુ મહત્વનું છે આ બધું સમજવું. આવા વ્યક્તિ હોય છે લાઈફમાં, જ્યારે આપણી સાથે કોઈ કોમ્પિટિશનમાં હોય ને ત્યારે આવી રીતે બધી બાબતો થતી હોય છે. તો જો આ બધું તમે ઉતારશો ને તમારા લાઈફમાં તો તમને બધું સમજાવવા મળશે કે આપણી લાઈફમાં પણ આવું બધું થાય છે. જે ભગવદ્ ગીતામાં લખ્યું છે આ બધું આપણા લાઈફમાં કટુકટ થાય છે, અને એમાંથી કેવી રીતે નીકળવાનું એ પણ ભગવદ્ ગીતામાં આપ્યું છે. એટલે 18 દિવસ સુધી તમે બધા બનીને રહેજો. આગળ જોઈએ આપણે તો શું કે છે કે ભીમ અને અર્જુનની જેવા જ બીજા મહારથી છે. ભીમ અને અર્જુન કેવા છે બધાને ખબર છે. અર્જુન એટલે ધનુર્ધારી, બરાબર ને. એમણે દ્રૌપદીનો સ્વયંવર બધાને ખબર છે કેવી રીતે જીતેલો છે ને. તો અને ભીમ પણ ખબર છે બધાને કેવા છે, ગદાધારી ભીમ. તો એ જેવા મહારથી છે એવા ઘણા બધા મહારથીઓ પણ છે, એવી રીતે ઉલ્લેખ કરેલો હતો. પોતાના તરફથી મહાન નાયકોના નામનો ઉલ્લેખ કરતી વખતે તેમણે ભીષ્મ પહેલા દ્રોણાચાર્યના નામનો ઉલ્લેખ કર્યો, જેઓ સૌથી મોટા હતા. કેમ તો ક્ષત્રિય નામનો ઉલ્લેખ કરતા પહેલા બ્રાહ્મણના નામનો ઉલ્લેખ કરવો એ સ્વીકાર્ય શિષ્ટાચાર છે ને. તો આ બધું આપણે સમજવું ખૂબ જરૂરી છે. પછી કે છે તેમણે મુખ્ય કપ્તાન તરીકે કૃપાચાર્ય એટલે દ્રોણાચાર્યના શાળા છે, અને અશ્વત્થામા એટલે દ્રોણાચાર્યના પુત્રના નામનો વધુ ઉલ્લેખ કર્યો. તો આ બધા શું છે ખબર છે, આ બધા મહારથી છે. કૃપાચાર્ય, અશ્વત્થામા આ બધા એવા છે કે એટલા બધા મહારથી છે કે આ લોકો જો એમ વિચાર કરે ને તો અડધી સેના એકલા વ્યક્તિ ઉડાડી દે. એટલા બધા શું કહેવાય મહાન યોદ્ધાઓ છે. તેણે વિકર્ણ એટલે દુર્યોધનના સૌથી નાના ભાઈ એમના નામનો ઉલ્લેખ કર્યો. જો કે તે મહારથી ન હતા, તેણે તેમને તરફ લડવા માટે પ્રેરિત કરવા માટે. કેમ તો એ પણ વિકર્ણ પણ તૈયાર થઈ જાય યુદ્ધ કરવા માટે, એમના ઓપોઝિટ લડવા માટે. કારણ કે કૌરવોના પક્ષમાં તે એકલા જ હતા જેમણે દ્રૌપદીના વસ્ત્રહરણની ઘટનાનો વિરોધ કર્યો હતો. જો જ્યારે દ્રૌપદીનું વસ્ત્રહરણ થઈ રહ્યું હતું, એ જે સિચ્યુએશન હતી, ત્યારે આખા સભામાં એક જ વ્યક્તિ હતું જે એનો વિરોધ કરતો હતો. કોણ? તો વિકર્ણ. બરાબર. તેણે કહ્યું કે બીજા ઘણા એવા વીરો છે જેમાં મારા ખાતર પોતાનો જીવ આપવા તૈયાર છે. જો આને શું કહેવાય ખબર છે? આને આ એવી બાબત છે કે આપણે કહીએ ને કે મારા માટે કામ કરી રહ્યા છે. એક અહંકાર, એક લોભ કહીએ ને એવો પ્રકાર છે. શું કે છે કે બીજા ઘણા એવા વીરો છે જેઓ મારા ખાતર પોતાનો જીવ આપવા તૈયાર છે, શસ્ત્રોથી સજ્જ છે અને લશ્કરી વિજ્ઞાનમાં અનુભવી છે ને. આગળ શું કે છે કે અમારી શક્તિ અમાપ છે. અહંકારમાં આવી ગયા આવે કે આપણી શક્તિ તો ઘણી બધી છે, આપણે આગળ 11 અક્ષોણી સેના છે, એમની સાથે તો 7 જ છે, એમની પાસે 7 જ છે. અને અમે દાદા ભીષ્મ, જો એમની પાસે કોણ કોણ છે? ભીષ્મ, સંપૂર્ણ રીતે સુરક્ષિત છીએ. કેમ તો ભીષ્મ પિતામહ એવા છે કે એકલા જ વ્યક્તિ આખું યુદ્ધ પૂરું કરી શકે છે ને. ભીષ્મ પિતામહ. અને આપણને બધાને ખબર છે કે ભીષ્મ પિતામહને શું હતું? ઈચ્છા મૃત્યુનું વરદાન હતું છે ને. જ્યાં સુધી એમની ઈચ્છા હોય ત્યાં સુધી એ જીવી શકે. જ્યારે ભીમ દ્વારા સાવચેતીપૂર્વક રક્ષિત પાંડવની શક્તિ મર્યાદિત છે. અપર્યપ્તમ શબ્દ અહીં વપરાયો છે, જેનો અર્થ થાય છે કે પૂર્ણ અને અપૂર્ણ. બરાબર. દ્રોણાચાર્ય સેનાની અધૂરી અને ભીષ્મને તેને પૂર્ણ રીતે સાંભળી હતી. આ રીતે નિષ્ણાત રાજદ્વારી દુર્યોધને ભીષ્મ પિતા એટલે કે સેનાપતિ અને દ્રોણ લશ્કરી ગુરુ બંનેને અપર્યાપ્તમ શબ્દથી પ્રોત્સાહિત કર્યા. એટલે આ બધું એવી રીતે ચક્રવ્યૂહ રચવામાં આવ્યું કે એકાદો વ્યક્તિ હોય જે યુદ્ધ કરવા ન પણ તૈયાર હોય ને એને પણ તૈયાર કરી નાખે. આપણે કે મોટિવેટ કર્યા એમને તો ઉઠો, આપણી પાસે પણ આવું બધું છે, તમે આવી રીતે કરો, તમે આવી રીતે કરો, એમ બધું વ્યૂહરચના તૈયાર કરી, ઉશ્કેરાવી દીધા એકદમ. આપણા સાથે પણ એવું થતું હોય છે. આપણને અમુક લોકો એવી રીતે ઉશ્કેરાવી દેતા હોય છે, ને આપણે ઉશ્કેરાઈને પછી એ લોકો કે એ પ્રમાણે આપણે કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો આ બધી બાબતો ખૂબ મહત્વની છે. આ એમના રાજકીય વર્તનનું વિશ્લેષણ આપણે કર્યું કે એકાદી ઘટના જો ઘટિત કરવી હોય તો એને કયા કયા માર્ગથી ઘટિત કરવાનો પ્રયત્ન કરે છે. આ જેટલી પણ બાબત કરી રહ્યા છે ને, આમાં અડધાથી વધારે બાબત એવી છે જે એમને પતન તરફ લઈ જાય છે, કે જે સારી નથી. બરાબર. આગળ જોઈએ આપણે હજી એવી 6 બાબતો છે, 6 આતતાઈઓ છે કે જે ખૂબ જ ખરાબ કહીએ આપણે, કે જે આપણને નરકમાં પણ જગ્યા ન મળે એવી આતતાઈઓ છે. તો એ કઈ છે એ આપણે જોઈએ. તો ઝેર આપનાર, સૌથી પહેલું આવે છે ઝેર આપનાર. દુર્યોધને ભીમને ઝેરી લાડુ ખવડાવ્યા હતા. આપણને બધાને ખબર છે કે એમને મારવા માટે એમણે જે લાડુ બનાવ્યા હતા એમાં ઝેર નાખીને આપ્યું હતું. તો એ એક આવે છે કે ઝેર આપનાર. બીજું આવે છે આગ લગાડનાર.
જો હમણાં આપણે ચર્ચા પણ કરી રહ્યા હતા, જે ઘાતક હથિયારોથી હુમલો કરે છે એ 3 નંબરમાં આવે છે. દુર્યોધને પાંડવો માટે લાખનું ઘર બાંધવાની વ્યવસ્થા કરી અને જ્યારે તેઓ હુમલો કરવા તૈયાર હતા ત્યારે તેને સળગાવી દેવાનું કાવતરું ઘડ્યું. તો શું કરી દીધું એને કે આગ લગાડી દે એટલે બધું બળીને ભસ્મ થઈ જાય અને એની અંદર એ પણ પાંડવો પણ ભસ્મ થઈ જાય. બરોબર છે. પછી છે એક ચોર. શકુનીએ પાસાની રમતમાં છેતરપિંડી કરી અને તેમની બધી સંપત્તિ લૂંટી લીધી. એટલે આપણે જ્યારે બીજા સાથે છેતરપિંડી કરતા, આ બધું જરૂરી છે સમજવું, આ બધું જરૂરી છે. આ બધું લખી રાખજો ને તો સ્ક્રીનશોટ કાઢી રાખજો, ખૂબ મહત્વનું છે. કે આપણે પણ એવું કરતા હોય છે જીવનમાં કે આપણે અલગ અલગ પદ્ધતિ એવી રીતે આપણે છેતરપિંડીઓ કરતા હોય છે કે નહીં આ મને જ જોઈએ, આ મને કેવી રીતે મળે, હું એની પાછળ યુક્તિ કરું. બરોબર ને? તો એ પણ એમાં આવે છે. 5 નંબર પર આવે છે જે બીજાની જમીન પર કબજો કરે છે. અત્યારે ભૌતિક જગતમાં તો ઘણું બધું એવું જોવા મળે છે ને. કે ત્યારબાદ કૌરવોએ પાંડવોની જમીન પર કબજો જમાવ્યો છે ને. કૌરવો શું ઈચ્છતા હતા કે આ બધું અમારું છે, રાજપાટ બી અમારો ને બધું અમારું છે, તમને તો એક સોયના ટોક જેટલી પણ અમે જગ્યા આપવા તૈયાર નથી. કરેલું ને કબજો. આપણી સાથે પણ એવું બધું આપણે જોતા હોઈએ છીએ આપણા અવારનવારમાં. જે બીજાની પત્નીનું અપહરણ કરે છે, આ પણ ખૂબ મહત્વનું છે. અત્યારના ભૌતિક જગતમાં આપણે ઘણી જગ્યાએ એવું પેપરમાં, ન્યૂઝમાં ઘણી જગ્યાએ એવી રીતે સાંભળતા હોઈએ છીએ. છેવટે તેઓએ દ્રૌપદીને એકવાર પાસાની રમત દરમિયાન અને બીજી વખત જ્યારે જયદ્રથ તેનું અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે દ્રૌપદીનું અપહરણ કરવામાં આવ્યું હતું. તો આ 2 વખતે દ્રૌપદીનું અપહરણ કરવામાં આવ્યું હતું. તો આ 6 પોઈન્ટ એવા છે જે આપણને નરક તરફ લઈ જાય છે, જે આપણું પતન કરે છે. આગળ જોઈએ આપણે તો આગળ શું કીધું છે? સઘોષો ધ્રાતરાષ્ટ્રાણામ હૃદયાની વ્યધારયત નભશ્ચ પૃથ્વીમ ચૈવ તુમુલોપ્યનુનાદયન. આ અલગ અલગ શંખના ફૂંકવાથી ખળભળાટ મચી ગયો અને આ રીતે આકાશમાં અને પૃથ્વી પર બંને કંપન પામતા તે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિખેરી નાખે છે. જો આવું શું કામ થાય છે ખબર છે? કે સૌથી પહેલી વાત કે એ જે જગ્યા હતી એ ધર્મક્ષેત્ર હતું. બરાબર છે. સેકન્ડ એટલે એ જે શંખ હતા એ પણ ખૂબ પાવરફુલ શંખ હતા. પંચજન્ય છે ને, ઋષિકેશ ભગવાન એટલે કે ભગવાન કૃષ્ણએ પંચજન્ય નામનો શંખ ફૂંક્યો. દેવદત્ત ધનંજય એટલે કે દેવદત્ત નામનો જે શંખ છે એ ધનંજય એટલે કે અર્જુને ફૂંક્યો છે ને. પછી પૌંડ્ર નામનો શંખ છે એ ભીમે ફૂંક્યો. તો આ જે શંખ છે એટલા બધા, એમનો અવાજ એટલો બધો હતો કે 1000 સિંહ એક સાથે ગર્જના કરે ને, ત્રાડ આપે ને એક સાથે, 1000 સિંહ, એનો જે અવાજ થાય ને એ પ્રમાણે એનો અવાજ હતો. એટલે લગભગ એટલો અવાજ એનો હતો. એનાથી વધારે જ હશે પણ આપણે એક અંદાજો લગાડીએ છીએ કે એટલો અવાજ હતો. હવે એટલો અવાજ આવે તો આપણે પણ ગભરાઈ જઈએ. તો એવી સિચ્યુએશન ત્યાં નિર્માણ થઈ હતી. અને શંખ ફૂંકવો એટલે યુદ્ધની શરૂઆત થઈ એવી રીતે આપણે સમજતા હોઈએ છીએ. જ્યારે યુદ્ધ શરૂઆત થાય અથવા તો સાંજ પડે એટલે યુદ્ધ પૂરું થાય ત્યારે શંખ ફૂંકવામાં આવતો. તો એ શંખનો ધ્વનિ, એનો અવાજ એટલો બધો વિશાળ હતો કે આપણે જોઈ શકીએ કે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિખેરી નાખ્યા છે ને. ગભરાઈ ગયા, એ શંખના અવાજથી જ ગભરાઈ ગયા. આટલી મોટી સેના, આટલું બધું હોવા છતાં ગભરાઈ ગયા. એની પાછળનું રીઝન શું? કે ખોટા માર્ગે હતા, ખોટું કરી રહ્યા હતા. આપણા સાથે પણ એવું થાય છે. આપણે પણ ક્યારેક ગભરાતા હોય છે અમુક બાબતમાં. શું કામ એવી ગભરાવટ થાય છે આપણને? કે આપણે ખોટા માર્ગ પર હોઈએ છીએ ત્યારે ઘણી વખત આપણે જોઈએ છીએ. આગળ વધીએ. આપણે બધા પાંડવોને જાણીએ છીએ અને તેમને યુદ્ધ જીત્યું. પાંડવોના વિજય ચિહ્નોનું શું છે? વર્ગ દ્વારા મંથન. જો આ ઝૂમ ચેટમાં તમારે કહેવાનું છે કે એ યુદ્ધ જીત્યા એની પાછળના મહત્વના કારણો કયા કયા હતા. ખબર છે તમને કે કયા કયા કારણો હતા જેના લીધે યુદ્ધ જીત્યા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, તો આપણે ચર્ચા કરીએ કે સૌથી પહેલું કારણ હતું ધર્મક્ષેત્ર. બરાબર છે. એ જે જગ્યા હતી એ ધર્મક્ષેત્ર હતું અને એને એવી રીતે વરદાન આપવામાં આવેલું હતું કે ત્યાં ધર્મ માટે અથવા તો સત્યતાનું જે કાંઈ પણ કર્મ કરવામાં આવશે હંમેશા એનો વિજય થશે. એના પછી સેકન્ડ છે દિવ્ય રથ. એમને જે રથ આપવામાં આવેલો એ કોના દ્વારા આપવામાં આવેલો ખબર છે તમને કોઈને? અગ્નિદેવ. હા, અગ્નિદેવ દ્વારા એમને રથ આપવામાં આવેલો હતો. ત્રીજું કારણ છે કપિધ્વજ. જો આપણે જોઈ શકીએ છીએ ધ્વજ ઉપર કોણ છે? હનુમાનજી છે. અને હનુમાનજી પાસે 8 સિદ્ધિઓ છે ને, લઘિમા ગરિમા એવી 8 સિદ્ધિઓ છે કે નાનામાં નાનું થઈ શકે, મોટામાં મોટું થઈ શકે, હલકામાં હલકું થઈ શકે, વજનમાં વજનદાર થઈ શકે, મનની ઈચ્છાઓ એ પૂર્ણ કરી શકે. એવી વિવિધ પ્રકારની 8 સિદ્ધિ જે બધા પામવા અત્યારે ભૌતિક જગતમાં મથી રહ્યા છે
એ બધી સિદ્ધિ હનુમાનજી પાસે છે. અને હનુમાનજી ક્યાં વિરાજમાન છે? તો રથના ઉપર કપિધ્વજ તરીકે. બરોબર છે. પછી શંખનાદ. બરોબર ને? આપણે જોયું કે શંખનાદ અલગ અલગ પ્રકારના શંખ વગાડવાથી શું રિઝલ્ટ આવ્યું છે ને, કે જે કૌરવોના જે ટીમના હતા એના અડધા લોકો તો એમ જ ડરી ગયા હતા. એના પછી છે ગાંડીવ, પશુપતાસ્ત્ર કહેવામાં આવે છે. તો આ ગાંડીવ ધનુષ કોણે આપ્યું હતું ખબર છે તમને કોઈને? અર્જુનજી પાસે જે ધનુષ છે એ કોણે આપ્યું હતું? એમણે યુદ્ધ કર્યું હતું શિવજી સાથે. શિવજી. હા, હરી બોલ, ખૂબ સરસ. એમણે શિવજી સાથે યુદ્ધ કર્યું હતું અને ત્યારે એમને એ ધનુષ આપવામાં આવ્યું હતું. ત્યક્ત જીવિતા. જો ત્યક્ત જીવિતા એટલે શું? કે હમણાં આપણે જોઈ ગયા કે દુર્યોધન કેવી રીતે ઉશ્કેરાવતો હતો કે આપણી માટે આ બધા યુદ્ધ કરવાના છે ને આપણી માટે આ બધા મરવાના છે ને, એવી રીતે વાત થઈ હતી ને હમણાં. તો આ છે ત્યક્ત જીવિતા, કે બીજાનો આપણે ફાયદો લઈ રહ્યા છીએ, આપણને જયારે ખબર છે કે ખોટું છે. પછી છે મોક્ષદા એકાદશી. હમણાં ડિસેમ્બર મહિનામાં આવશે મોક્ષદા એકાદશી, ખૂબ મહત્વની હોય છે. તો આ જે ભગવદ્ ગીતા કહેવામાં આવી ને એ મોક્ષદા એકાદશીના દિવસે કહેવામાં આવી. ત્યારે કહેવામાં આવી હતી મોક્ષદા એકાદશીના દિવસે. જે વ્યક્તિ મોક્ષદા એકાદશીના દિવસે આનું પઠન પણ કરે છે ને, તો એના બધા પાપોમાંથી એની મુક્તિ થઈ જાય છે. એક જ દિવસ પણ પઠન કરે તો. બહુ મહત્વનું છે, આ શાસ્ત્રમાં આનો ઉલ્લેખ છે. પછી છે ભાગ્યલક્ષ્મી. તો જ્યાં ભગવાન વિષ્ણુ હોય ત્યાં લક્ષ્મીજી તો હોય જ છે, એટલે એ પણ ત્યાં ઉપસ્થિત હતા. એના પછી છે ઋષિકેશ, છે ને. ઋષિકેશ એટલે શું ખબર છે? કેમ ઋષિકેશ કીધું છે ભગવાનને? કોઈને ખબર છે ઋષિકેશ શા માટે કીધું ભગવાનને? ઇન્દ્રિય પર હરી બોલ, ખૂબ સરસ પ્રભુજી. ઇન્દ્રિયો પર કંટ્રોલ કરનાર. કંટ્રોલ કરે છે એટલા માટે એમને ઋષિકેશ કહેવામાં આવેલું છે. તો આ મહત્વના બધા મુદ્દાઓ છે. આનો સ્ક્રીનશોટ કાઢી રાખજો કે જેના લીધે અર્જુનજી આ મહાભારતનું જે યુદ્ધ છે એ જીતવાના હતા. અને મહાભારતના પર્વનો જ આ એક પાર્ટ છે જે ભગવદ્ ગીતા દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. હજી અહીંયા અધ્યાય પૂરો થયો નથી, હજી તો આપણને શીખવા જેવું ઘણું કાંઈ છે, એટલે તમે 5-10 મિનિટ હજી સમજો. તો આપણે જોઈએ કે અર્જુનના શરીરના જુદા જુદા લક્ષણો અને તેની નમ્રતા અને દયાળુ સ્વભાવને કારણે. તો તાણના લક્ષણો, જો આપણી સાથે પણ આ બધું થાય છે કે અંગોમાં કંપન થવું, મોં સુકાઈ જવું, આખા શરીરમાં ધ્રુજારી થાય, આપણને રૂવાડા ઊભા થઈ જાય, હાથ એટલે ગાંડી ધનુષનું સરકવું, ત્વચામાં બળતરા, પગ ઊભા રહેવામાં અસમર્થ, મનનું ચંચળ થવું એટલે કન્ફ્યુઝન. આપણી સાથે પણ આ બધું થતું હોય છે અને આપણે આ બધું થતા જોતા હોઈએ છીએ. તો હવે મહત્વના 5 કારણો છે કે યુદ્ધ નથી કરવું એના. અત્યાર સુધી આપણે શું જોયું કે યુદ્ધ જીતવાના 9 કારણો જોઈ ગયા, પણ અર્જુનજીને યુદ્ધ નથી કરવું તો એના 5 કારણો છે. આપણે પણ એમ જ કરતા હોઈએ છીએ, આપણને પણ સક્સેસ થવું છે પણ આપણે પણ અચકાતા હોઈએ છીએ. જેમ અર્જુનજી અત્યારે કરી રહ્યા છે ને, આપણે પણ એવી જ રીતે કરતા હોઈએ છીએ, ડેરિંગ નથી કરી રહ્યા. તો શા માટે ડેરિંગ નથી થઈ રહી ને, એની પાછળના અહીંયા કારણો આપેલા છે 5. સૌથી પહેલું છે કરુણા. 1.28 માં આપવામાં આવેલું છે કે કરુણા. પછી છે કોઈ આનંદ નથી, 1.31 માં એનો ઉલ્લેખ છે. પાપ 1.36 માં એનો ઉલ્લેખ છે. કૌટુંબિક પરંપરા 1.39 માં ઉલ્લેખ છે અને અનિર્ણયતા એટલે 2.6 બીજા અધ્યાયનો 6થો શ્લોક છે. તો આપણે એ પણ સમજશું કે શા માટે એવી રીતે છે. તો અર્જુન ઉવાચ, અર્જુનજી બોલ્યા, દ્રષ્ટુમં સ્વજનમ કૃષ્ણ યુયુત્સુમ સમપસ્થિતમ સિદ્ધંતમ મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ. અર્જુને કહ્યું, મારા પ્રિય કૃષ્ણ મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાયક ભાવના હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. જો શું કામ એમને કરુણા જાગી છે? જો હવે અહીંયા એમની માનસિકતા જોવા જેવી છે. આપણે ધૃતરાષ્ટ્ર અને દુર્યોધનની જોઈ ગયા, હવે આપણે અર્જુનજીની માનસિકતા જોઈએ કે આ યુદ્ધ શેની માટે થઈ રહ્યું છે? ધર્મ માટે થઈ રહ્યું છે, બરાબર ને? તો પણ એમને કરુણા છે. શું કરુણા છે? કે મારા મિત્રો અને સંબંધીઓ મારી સામે ઊભા છે ને, તો હું એમને મારી શકીશ નહીં. મારા હાથ નહીં ચાલે એમને મારવા. કેમ? તો મારા દાદાઓ છે, મારા મિત્રો છે, હું જેમની સાથે નાનાથી મોટો થયો, હું જેમની પાસે શીખ્યો, મેં જ્ઞાન લીધું, મારા કાકા, મારા ભત્રીજા બધા મારી સામે છે અને હું એમને મારું? તો એમને કરુણા જાગી છે. જો વિચાર કરો. અને આપણે હોય તો નહીં, તે મને આ નથી આપ્યું ને, મને મારી પ્રોપર્ટી નથી મળી ને,
કરી નાખો આપણે યુદ્ધ, છે ને. આગળ જોઈએ 31માં, એમાં શું કહે છે? ન ચ શ્રેયોનુપશ્યામિ હત્વા સજનમાહવે ન કાક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાનિ ચ. આ યુદ્ધમાં મારા પોતાના સગાઓને મારવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. અને હે મારા પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. જો એ શું કે છે કે આ લોકોને મારીને જો મારે રાજ્ય ઉપર બેસવું પડે તો મને એવું રાજ્ય જોઈતું નથી, કેમ કે હું આ લોકોને મારી દઈશ તો હું શેનો સુખી રહીશ, છે ને. આપણા મનમાં એવું થાય ને કે યાર આ તો બધા આપણા ચાને મારી નાખશું તો આવે ને, કોઈ દિવસે કરુણા આપણને પણ એવો વિચાર આવે ને. તો એમને પણ એવી રીતે વિચાર આવે છે કે મને શું આનંદ થશે, મને કોઈ આનંદ નહીં થાય આમાં. આપણા જીવનમાં પણ આપણે શું કરીએ છીએ, આપણે ક્ષણિક આનંદ માટે છે ને આપણે આખું ફેમિલી ઉદ્ધવસ્ત કરવાની તૈયારીમાં હોય છે. થાય છે આપણી સાથે પણ આવું બધું, છે ને. કે આપણને જરીક કઈક વસ્તુ જોઈતી હોય છે એના માટે આપણે એટલું મોટું યુદ્ધ તૈયાર કરી નાખતા હોય છે કે આપણા ફેમિલી મેમ્બર આપણાથી દૂર થઈ જાય. તો આ અહીંયાથી શીખવા જેવું છે. આ બધા પોઈન્ટ મહત્વના છે, લખી રાખજો, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. લાઈફમાં ઉતારશો તો તમે સક્સેસ થઈ જશો. તો અહીંયાથી શીખવા જેવું છે કે જેમ અર્જુનજી કહે છે કે આ બધાને મારી દો તો મને કયો આનંદ મળશે, મને કોઈ આનંદ નહીં મળે. અને આપણે આના એક્ઝેક્ટ વિપરીતમાં છીએ કે નહીં, મને ઓલી વસ્તુ તો આ તો મારા હકનું છે, હું તો લઈને જ રહીશ. એને આપણે એવો વિચાર કરતા હોય છે ને એમાં આપણે આખી ફેમિલી ઉદ્ધવસ્ત કરી નાખતા હોઈએ છીએ. આગળ જોઈએ પાપનું શું કારણ, એટલે શું રીઝન હતું કે પાપ હતું. પાપમેવાશ્રેદસ્માન. હું ડાયરેક્ટ અનુવાદ વાંચું છું કારણ આપણે આગળ સમય થોડો ઓછો છે. જો આપણે આવા આક્રમણકારોને મારી નાખીએ તો પાપ આપણા પર કાબુ મેળવશે. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોને મારવા આપણા માટે યોગ્ય નથી. આપણે શું મેળવવું જોઈએ? હે કૃષ્ણ, ભાગ્યની દેવીના પતિ અને આપણે આપણા પોતાના સગાઓને મારીને કેવી રીતે ખુશ રહી શકીએ? જો અહીંયા એ જ કહી રહ્યા છે કે જો હું એ લોકોને મારીશ તો મને પાપ થશે, છે ને. હું પાપમાં પડીશ કે મેં એ લોકોનો વધ કર્યો, એ યોગ્ય નહોતું. શું કે છે, હું મારા ગુરુ જેમની પાસેથી હું શીખ્યો હું એમને મારું, જેમની સાથે હું નાનોથી મોટો થયો હું એમને મારું, મારા ભત્રીજાઓ તો મારા કરતા પણ નાના છે હું એમને મારું, અને આ બધાને મારશું તો મને તો પાપ લાગશે. કેમ? તો ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોને મારવા આપણા માટે યોગ્ય નથી. જો અહીંયા શું કે છે કે આપણી માટે યોગ્ય નથી. આપણે પણ લાઈફમાં એવી જ રીતે ધ્યાન રાખવું જરૂરી છે કે આપણે જે કહીએ મને આ મેળવવું છે, ઓલું મેળવવું છે. અરે એક નાનકડો વિચાર કરજો કે જ્યારે આપણે આ શરીર છોડીને જઈએ છીએ તો આપણે ભેગું કઈ લઈ જઈએ છીએ? નથી લઈ જતા. બધું અહીંયા જ રાખવાનું હોય છે આપણે. તો પછી આપણે એટલું બધું કરીએ છીએ શેની માટે? તો આ ધ્યાનમાં રાખવાનું છે. અને આ બધું કરવાના એમાં જ આપણને પાપ લાગી જાય છે કે આ હાસિલ કરવું, ઓલું હાસિલ કરવું, આ બધું કરવામાં જ આપણે પાપના ભાગી બની જઈએ છીએ. તો આ હંમેશા ધ્યાન રાખવું જોઈએ. આગળ જોઈએ આપણે તો શું કે છે, રાજવંશના વિનાશ સાથે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે અને આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. આ તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ તો દરેકના શું કહે, દરેક સ્ટેટમાં આપણને જોવા મળતું હોય છે. દરેક જગ્યાએ શું થાય છે, અત્યારે બધા કમાવાની પાછળ એટલા બધા વ્યસ્ત થઈ ગયા છે. એટલે પહેલા હું તમને આ સમજાવી દઉં, પછી આપણે ભૌતિક જગત પર આવશું. તો અહીંયા એમ કે છે કે જે યુદ્ધમાં ઉપસ્થિત છે એ તો બધા જેન્ટ્સ લોકો જ હોય, અને જો એ લોકોને હું મારી નાખીશ તો કૌટુંબિક પરંપરાનો પ્રશ્ન નિર્માણ થશે. કેવી રીતે નિર્માણ થશે? તો પછી જે કાંઈ પણ ઘર ચલાવવું હશે એની માટે સ્ત્રીઓને બારે આવવું પડશે અને લોકો એનો ફાયદો લેશે, બરાબર છે. હવે જ્યારે બારે પૈસા કમાવા આવશે તો એનું તો નુકસાન થશે, પણ છોકરાઓ ઉપર પણ કોઈનો કંટ્રોલ નહીં રહે, તો એ છોકરાઓ પણ ખોટા રસ્તે જશે અને એનાથી શું થશે? કૌટુંબિક પરંપરાનો નાશ થશે. જો કેટલો વિચાર કરે છે અર્જુનજી કે હું એક કર્મ કરીશ ને તો એનાથી કેટલું બધું નુકસાન થઈ જશે, કેટલું બધું પરિવર્તન આવી જશે. વિચાર કરે છે. અને આપણે કોઈ બાબત કરવી હોય તો આપણે વિચાર કર્યા વગર ડાયરેક્ટ છૂટી જતા હોઈએ છીએ કે નહીં કરવું છે ફાઇનલ, બરાબર ને. આપણે આગળનો વિચાર નથી કરતા એટલે આપણને લાઈફમાં સક્સેસ નથી. કેમ કે આપણે આગળના સ્ટેપનો વિચાર જ નથી કરતા. આ ભૌતિક જગતમાં પણ થાય છે. શું થાય છે કે ઘણા બધા આપણે જોઈએ છે કે કમાવાની પાછળ એટલા બધા વ્યસ્ત થઈ જાય છે કે પોતાના છોકરાઓ તરફ પણ ધ્યાન દેવા માટે સમય નથી. અને પછી છોકરાઓને ખોટી ખોટી આદતો લાગે છે અને પછી એમાંથી બહાર નીકળવા માટે ગમે એટલા પ્રયત્ન કરી લો ને તો પણ એ બહાર નીકળી શકતા નથી. અને એનું અંતિમ રિઝલ્ટ શું આવે છે? એક તો ખોટા રસ્તે ચડી જાય છે અથવા તો સુસાઇડ જેવી આપણને ઘટનાઓ થતી જોવા મળે છે. આની પાછળનું રીઝન શું છે? આ જ છે કૌટુંબિક પરંપરા, કે આપણે આગળનો વિચાર કરતા નથી. આપણે ભૌતિક જગત સાથે એટલા બધા સંકળાઈ ગયા છે કે આ જોઈએ ઓલું જોઈએ બધું આપણે ભોગ ભોગવા માટે બધું શું કે જમા કરવા માટે આપણે એટલા બધા વ્યસ્ત થઈ ગયા છે કે આપણે આપણા ફેમિલી તરફ ધ્યાન જ નથી દેતા. અને પછી એનું પરિણામ
આપણને ખરાબ જોવા મળે છે. તો આ ખૂબ મહત્વનું છે. 2.6 આ પણ આ બીજા અધ્યાયનો શ્લોક છે, પણ આપણે અહીંયા સમજી લેવો ખૂબ જરૂરી છે. અનિર્ણયતા એટલે અનિશ્ચિતતા. ન તો આપણે જાણીએ છીએ કે કયું સારું છે, તેમને જીતવું કે તેમના દ્વારા જીતવું, બરાબર ને? અહીંયા એમને કન્ફ્યુઝન થાય છે કે હું શું કરું, હું જીતીશ તો પણ મારું નુકસાન છે અને હું હારીશ તો પણ મારું નુકસાન છે. કેમ? તો ઓપોઝિટમાં બધા મારા જ છે, એમને મારીને પણ હું સુખી નથી થવાનો, બરાબર ને? તો એમને એ કન્ફ્યુઝન થાય છે કે હું શું કરું. હું અત્યારે સિચ્યુએશન મારી એવી છે કે આપણે કહે ને ઇધર ખાઈ ઉધર કુવા, એવી સિચ્યુએશન છે, તો મારે શું કરવું? તો એવી જ રીતે આપણી સાથે પણ થતું હોય છે. આગળ શું કહે છે? ધૃતરાષ્ટ્રના પુત્રો જેમને જો આપણે મારી નાખીએ તો આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ. અને હવે આ યુદ્ધ ભૂમિ પર આપણી સામે ઊભા છે ને, એની સામે જ ઊભા છે બધા, તો પણ એટલો બધો વિચાર કરે છે. અને આપણે પણ શું કરતા હોઈએ છીએ? આપણે પણ આવી રીતે સંકટમાં આવી જતા હોય છે. આપણને પણ એ સમય ખબર નથી પડતી કે આપણે શું કરવું જોઈએ, નિર્ણય કેવી રીતે લેવા જોઈએ. તો આપણે જે આજના અધ્યાયમાં જોઈ રહ્યા છીએ, આપણે એની ચર્ચા કરીશું લાસ્ટમાં, તો લાસ્ટ સુધી બધા સમજો. આ જ 5 કારણો આપણને જીવનમાં સરખામણી કરવી જરૂરી છે. કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. આ 5 બાબત આપણા જીવનમાં ઉતારવી ખૂબ જરૂરી છે. કયા સમયે કયા ટોપિક પર આપણે ધ્યાન રાખવું જોઈએ એ ખૂબ મહત્વનું છે. નહીં તો આપણે ગડબડ કરીએ છીએ અને પછી આપણું નુકસાન થાય છે. તો આજના અધ્યાયમાં આપણે શું જોઈ ગયા? તો ધૃતરાષ્ટ્રની પૂછપરછ, એમની માનસિકતા જોઈ, દુર્યોધનની માનસિકતા જોઈ, શંખ ફૂંકવાથી શું રિઝલ્ટ આવે છે એ જોયું, અર્જુનજીનું નિરીક્ષણ જોયું, બરાબર? અર્જુનજીએ શું નિરીક્ષણ કર્યું જેના લીધે 5 કારણો તૈયાર થયા યુદ્ધ ન કરવા માટેના, બરાબર ને? એ બધું આપણે આજના અધ્યાયમાં જોઈ ગયા છીએ. તો અહીંયા સુધી તમને બધાને સમજાણું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો? હા પ્રભુજી, હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ, દંડવત પ્રણામ. તો આ મહત્વના જે કારણો છે આપણે જોઈ ગયા. 2 મિનિટમાં આપણે ચર્ચા કરીશું. હું ખાલી લાઈવ સ્ટોપ કરી દઈશ. તો તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું એટલે તમારા બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. भगवद गीता की जय. श्रीला प्रभुपाद की जय. सद्गुरुदेव की जय. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण.